हेलो एवरीवन, वेलकम टू स्टार एजुकेशन यूट्यूब चैनल। स्टार एजुकेशन यूट्यूब चैनल में आप सबनों खूब खूब स्वागत है। आज जो वीडियो है आप चर्चा करशु 21 ऑगस्ट ना तमाम इम्पोर्टंट करंट अफेर विषय। डेली फक्त 10 मिनट की अंदर दिवस कई अगत्यना करंट अफेर हो तमारी परीक्षा माटे महत्वपूर्ण हो तमाम करंट अफेर मात्र 10 मिनट की अंदर स्टडी कर लीए छे। तो आ वीडियो तमने जीपीएससी ने गुण से बधी परीक्षा में उपयोगी बन सज तुम तलाटी जनरल क्लार्क और बिनसचिवालय परीक्षाओं की तैयारी करता हो तो यहाँ आ वीडियो तमने खूब हेल्पफुल थशे। वीडियो सारा लगे फ्रेंड्स तो प्लीज़ एक नानकड़ी लाइक कर सपोर्ट जरूर करजो, तमारा मित्रों साथे शेयर करजो व्हाट्सएप में फेसबुक में अने जो चैनल में नवा होय तो सब्सक्राइब कर बाजू में रहेलो बेल सिम्बल जरूर दबावजो जेथी आवनारा वीडियो नोटिफिकेशन मळती रहे। वीडियो ने पीडीएफ जोईती तो mygotcarrier.com वेबसाइट की मुलाकात लेजो, डिस्क्रिप्शन की अंदर लिंक आपेली है त्यांथी तमे 18 ऑगस्ट सुधीनी पीडीएफ हाल में अवेलेबल है तो 18 ऑगस्ट सुधीनी पीडीएफ तमे त्यांथी डाउनलॉड कर सकशो। डेली जेम पांचेक क्वेश्चन तमारे रिविजन माटे जेनो जवाब तमने वीडियो एड में मिली जशे अने वधु ने वधु लोको आ क्विज नी अंदर पार्टिसिपेट थाय एवी आप सबने नम्र विनंती। तो प्लीज़ वधु ने वधु लोको कमेंट में जवाब आपजो, साथे साथे वीडियो नी अंदर पर जेटला प्रश्न कदाच करूँ छूँ तो एमां पण जवाब आपता रहेजो। आदि परखु त्यौहार क्या राज्य में उजवायेलो हतो ताजेतर में? बीजो क्वेश्चन, ताजेतर में विश्वनी सौथी अर्थव्यवस्था धरावता देशों में भारत केटलामा क्रम पर छे? तीजो क्वेश्चन, ताजेतर में अर्थ साइंस और कृषि मंत्रालय द्वारा खेडूतनी सहाय माटे एक एप ऑगस्ट 2019 दरमियान लॉन्च करवामां आवेली हती, आ एपनु नाम शुं हतुं? ताजेतर में गांधीनगर राज्यनो केटलामो स्थापना दिवस उजवायेलो हतो? अने लास्ट, सुषमा स्वराजनुं ताजेतर में निधन थयुं, तेओ 16मी लोकसभा में क्यूँ खातु संभाळेलुं हतुं? हवे जीएसआरटीसी नो ताजेतर में इलेक्ट्रिकल सुपरवाइजर नो क्वेश्चन पेपर लेवायेलो हतो, तो मैं एक अलग थी पण वीडियो बनावेलो छे परंतु एमां थोड़ाक व्यूज ओछा छे, तो साथे साथे करंट अफेर नी अंदर पण हुं तमने थोड़ुं जणाई दऊं के कया कया आपणा वीडियोमांथी कया कया क्वेश्चन पूछायेला छे। कुल 5 થી 6 क्वेश्चन करंट अफेर रिलेटेड हता, बाकीना मोटा भागना जीके ने रिलेटेड हता, बराबर। तो करंट अफेर में जेटला पण क्वेश्चन छे बराबर आपणी चेनलमांथी एक पण क्वेश्चन बहारनो नथी, तमने जणाई दऊं कया कया वीडियोमांथी कया कया क्वेश्चन पूछायेला, डेट अहीं बाजू में लखेली छे, तमे वीडियो में जईने चेक करी शको छो के आपणा वीडियोमांथी पूछायेलो छे के नथी पूछायेलो, बराबर। सौथी पहेलो ज क्वेश्चन जोईए तो वर्ष 2019 चूंटणी बाद भारतना वर्तमान गृहमंत्री कोण छे? तो हाल में गृहमंत्री कोण छे? अमित शाह। अरुण जेटली आ वखते કેબિનેટ મંત્રાલયમાં છે જ નહીં, રાજનાથસિંહ અત્યારે રક્ષામંત્રી છે, નિર્મળા સીતારમણ નાણામંત્રી છે। 1 જૂનમાં આપણે મંત્રીમંડળનો વિડીયો બનાવેલો છે તો એમાં તમે બાકીના પણ જેટલા પણ મંત્રીઓનો સમાવેશ થયેલો છે એ પણ તમે કવર કરી શકો છો, આવનારી પરીક્ષા માટે ખૂબ જ મહત્વનું છે મંત્રીમંડળ। એના પછીનો બીજો ક્વેશ્ચન જોઈએ તો આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 20,000 રન પૂરા કરનાર ખેલાડી કોણ બનેલું? વિરાટ કોહલી। 29 જૂનના વિડીયોની અંદર આપણે આ વસ્તુ ડિસ્કસ કરેલી હતી, તમે વિડીયોમાં જઈને ચેક કરી શકો છો। નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ભારતમાં અપાતો સૌથી મોટો ભારતનો એવોર્ડ કયો છે? તો ભારતનો સૌથી મોટો એવોર્ડ કયો છે? ભારતરત્ન। અવારનવાર જ્યારે પણ ભારતરત્ન વિશે વાત કરેલી છે, એક વખત નહીં લગભગ 5 થી 10 વખત મેં તમને જુદા જુદા કરંટ અફેરના વિડીયોની અંદર કીધેલું હશે, લાસ્ટમાં આપણે 10 ઓગસ્ટના વિડીયોની અંદર ચર્ચા કરેલી હતી તો એ પણ યાદ રાખી લેજો। ત્યાર પછી 2019ના ક્રિકેટ વિશ્વકપમાં ભારતના કયા ગોલંદાજે હેટ્રિક વિકેટ લીધી હતી? નામ છે મોહમ્મદ સામી। 27 જૂનના વિડીયોની અંદર આપણે આ માહિતી કવર કરેલી હતી। તાજેતરમાં ભારતના કયા દિગ્ગજ મહિલા નેતાનું અવસાન થયેલું હતું? તો કયા મહિલા? સુષ્મા સ્વરાજ, બરાબર। 8 ઓગસ્ટના વિડીયોની અંદર આપણે આ વસ્તુ ડિસ્કસ કરેલી હતી અને આ તો મેં તમને કીધેલું જ હતું કે આવનારી જેટલી પણ પરીક્ષા હશે, હજી કહું છું આવનારી દરેક પરીક્ષાની અંદર આ ક્વેશ્ચન હશે, રામન મેગ્સેસે એવોર્ડ કયા ભારતીય પત્રકારને જાહેર થયો? રવિશ કુમાર, NDTVના પત્રકાર છે, બરાબર, રવિશ કુમાર। ચલો, તાજેતરમાં રવિશ કુમારે એક બુક પણ લખેલી છે, આ બુકનું નામ શું છે બરાબર એ કોમેન્ટમાં જણાવજો। 4 ઓગસ્ટના વિડીયોની અંદર આપણા રામન મેગ્સેસે એવોર્ડ વિશેની માહિતી કવર કરેલી હતી। શરૂ કરીએ હવે આજનો વિડીયો। તાજેતરમાં ઉત્તર પ્રદેશના કયા શહેરમાં પ્લાસ્ટિક રાખવા પર અથવા તો સડકોમાં ફેંકવા બદલ 25,000 રૂપિયા સુધીનો દંડ કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો ઉત્તર પ્રદેશના કયા શહેરમાં જાહેરાત થઈ છે? લખનૌ। તો જવાબ આવશે ઓપ્શન સી, લખનૌ। ઉત્તર પ્રદેશના લખનૌ શહેરની અંદર પ્લાસ્ટિક રાખવા પર અથવા તો પ્લાસ્ટિક સડકો ઉપર ફેંકવા ઉપર 25,000 રૂપિયા સુધીનો દંડ થશે તેવી જોગવાઈ કરવામાં આવી છે। ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ અને રાજ્યપાલ છે આનંદીબેન પટેલ।
બરાબર. નેક્સ્ટ વાત કરું તો તાજેતરમાં મોલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી છે, ઓલ ઓવર કેટેગરીનો એવોર્ડ કઈ યુનિવર્સિટીને આપવામાં આવ્યો છે? તો ઓલ ઓવર કેટેગરીનો જે એવોર્ડ છે એ કોને આપવામાં આવ્યો છે? પંજાબ યુનિવર્સિટી ચંદીગઢ, ઓપ્શન બી. પંજાબ યુનિવર્સિટી ચંદીગઢની છે બરાબર, એને રેગ્યુલર કેટેગરીનો ઓલ ઓવર, સોરી રેગ્યુલર નહીં પરંતુ મોલાના અબુલ કલામ આઝાદ ટ્રોફીનો ઓલ ઓવર એવોર્ડ છે આપવામાં આવેલો છે. તો પંજાબ યુનિવર્સિટી ચંદીગઢ. હવે આ મોલાના અબુલ કલામ આઝાદ ટ્રોફીની વિશે વાત કરું બરાબર, તો ઓલ ઓવર કે ઓલ ઓવરની અંદર વાત કરીએ તો પંજાબ યુનિવર્સિટી ચંદીગઢને મળેલો છે. આ સિવાયની વાત કરું તો ફર્સ્ટ રનરઅપ કોને આપવામાં આવેલું છે? ગુરુ નાનક દેવ યુનિવર્સિટી અમૃતસરને. અને ત્રીજો જે સેકન્ડ રનરઅપનો એવોર્ડ હોય તો એ કઈ યુનિવર્સિટીને? પંજાબ યુનિવર્સિટી પટિયાલા. બરાબર, તો આટલી વસ્તુ છે, યાદ રાખજો. તાજેતરમાં કશ્મીર અનટોલ્ડ સ્ટોરી ડી ક્લાસિફાઈડ પુસ્તક નીચેનામાંથી કોણે લખેલું છે? તો કશ્મીર અનટોલ્ડ સ્ટોરી ડી ક્લાસિફાઈડ એ કોણે લખેલું છે? ઇકબાલ ચંદ મનોત્રા, ઓપ્શન સી. બે વ્યક્તિએ લખેલું છે, બીજા કોણ છે? મરૂફ રાજા. કુલ બે વ્યક્તિએ લખેલું છે, એક છે ઇકબાલ ચંદ મનોત્રા અને બીજા છે મરૂફ રાજા. આ બે વ્યક્તિના નામ યાદ રાખવાના છે. અહીંયા તમને બુકની અંદર દેખાય છે, બુકનું કવર કંઈક આ રીતનું છે. નેક્સ્ટ વાત કરું તો તાજેતરમાં સુપ્રીમ કોર્ટે કયા રાજ્યને ચારધામ પરિયોજના માટે મંજૂરી આપી છે? તો ઉત્તરાખંડ રાજ્યને તાજેતરમાં ચારધામ પરિયોજના માટે મંજૂરી આપી છે. તો કયા કયા ચારધામ છે એ પણ જાણી લઈએ, ગંગોત્રી, યમુનોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ. તો તાજેતરમાં આ ચારધામ પરિયોજના છે, આ ચારે ચાર ધામને એકબીજા સાથે જોડાણ કરવા માટે આ પ્રોજેક્ટ હશે આખો, અને કુલ 900 કિલોમીટરની સડકોનું નિર્માણ થશે આ પ્રોજેક્ટ અંતર્ગત. બરાબર, તો કઈ રીતે થશે એ પણ જોઈ લ્યો. બરાબર, આ યમુનોત્રી છે, ગંગોત્રી છે, બદ્રીનાથ અને કેદારનાથ. તો આ રીતે એક યમુનોત્રીથી ધરાસુથી એક રસ્તો ગંગોત્રી જશે, ત્યારબાદ ઋષિકેશ થઈને કેદારનાથ એક રસ્તો જશે અને એક રસ્તો બદ્રીનાથ જશે. બરાબર, તો રુદ્રપ્રયાગથી અહીંયા ડિવિઝન થાય છે અને એક ડિવિઝન થાય છે અહીંથી ઋષિકેશથી અને એક થાય છે અહીંયા. બરાબર, તો એના પછીનો ક્વેશ્ચન જોઈએ. તાજેતરમાં આંતરરાજ્ય પરિષદનું પુનર્ગઠન કરવામાં આવેલું, આ પરિષદના અધ્યક્ષ કોણ હશે? તો આંતરરાજ્ય પરિષદ છે એનું પુનર્ગઠન કર્યું, આ આંતરરાજ્ય પરિષદ છે બરાબર, એના અધ્યક્ષ કોણ હશે? વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ઓપ્શન સી. તો આંતરરાજ્ય પરિષદ છે એનું પુનર્ગઠન થયું છે, એના અધ્યક્ષ હંમેશા વડાપ્રધાન જ હોય છે. તો જવાબ આવશે નરેન્દ્ર મોદી. આ સિવાય નીતિ આયોગના પણ અધ્યક્ષ કોણ હોય છે? વડાપ્રધાન. ચલો નીતિ આયોગની વાત આવી તો નીતિ આયોગના ઉપાધ્યક્ષ કોણ છે અને સીઈઓ કોણ છે હાલમાં? બરાબર, આ બંનેનો જવાબ કોમેન્ટમાં લખજો. તાજેતરમાં આ આંતરરાજ્ય પરિષદ છે એનો મુખ્ય હેતુ શું છે? તો કે વિભિન્ન રાજ્ય હોય બરાબર, તો એમની વચ્ચે કંઈ વિવાદો થયેલા હોય તો આ વિવાદો ઉકેલવાનો એમનો મુખ્ય હેતુ છે. પરિષદમાં કુલ કેટલા કેબિનેટ મંત્રી છે? 4 કેબિનેટ મંત્રી. કુલ કેટલા સભ્ય છે પરિષદની અંદર એવું પૂછાય તો 5. કુલ કેટલા કેબિનેટ મંત્રી છે એવું પૂછાય તો 4. બરાબર, તો આ આંતરરાજ્ય પરિષદ છે એમાં કુલ 5 સભ્ય હોય, એક તો અધ્યક્ષ અને બીજા 4 કેબિનેટ મંત્રી છે. ચારે ચાર મંત્રી જોઈ લઈએ તો એક તો છે ગૃહમંત્રી અમિત શાહ, બીજા છે રક્ષામંત્રી રાજનાથસિંહ, ત્રીજા છે નાણામંત્રી નિર્મળા સીતારમણ અને ચોથા છે કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમર. તો આ ચારે ચાર અને સભ્યો છે આંતરરાજ્ય પરિષદનો. આંતરરાજ્ય પરિષદનો મુખ્ય હેતુ શું છે? બે રાજ્ય વચ્ચે થયેલા વિવાદો, બે તો જેટલા પણ રાજ્ય હોય ભારતના અંદરોઅંદર રાજ્ય વચ્ચે જે પણ કંઈ વિવાદો ચાલતા હોય તો આ વિવાદોને ઉકેલવાનો મુખ્ય હેતુ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ઓગસ્ટ 2019 દરમિયાન ક્રોસા નામના તુફાન અથવા તો વાવાઝોડું છે કયા દેશમાં આવેલું છે? તો ક્રોસા નામનું વાવાઝોડું આવેલું છે જાપાનમાં, ઓપ્શન બી. તો જાપાનની અંદર આ વાવાઝોડું આવેલું છે ક્રોસા, નામ યાદ રાખજો ક્રોસા. આ સિવાય બીજા પણ બે વાવાઝોડા તાજેતરમાં જાપાનની અંદર આવેલા છે, એક છે નારી, બીજું છે ફ્રાન્સિસ્કો. તો આ બંને આ ત્રણે ત્રણ વાવાઝોડાના નામ છે અગત્યના છે આવનારી પરીક્ષા માટે. જાપાનની અંદર આવેલા છે ક્રોસા, નારી અને ફ્રાન્સિસ્કો. આ સિવાય ચીનમાં એક વાવાઝોડું આવેલું છે, એ પણ હમણાં જ આવેલું છે, જેનું નામ છે લેકિન. એ સિવાય ભારતની અંદર એક વાવાઝોડું આવેલું હતું, કઈ જગ્યાએ? ગુજરાતમાં.
ગુજરાતમાં આવેલું છે એટલે બહુ જ અગત્યનું છે. પાયું વાવાઝોડું દરિયાકાંઠાના કિનારાના જે પણ કંઈ વિસ્તારો હતા એને ખાસ કરમાં નુકસાન થયેલું હતું, જેમ કે વેરાવળ, દીવ, પોરબંદર અને દ્વારકા. ખાસ કરીને આટલા સિટી ખૂબ જ ચર્ચામાં હતા, વેરાવળ, દીવ, પોરબંદર અને દ્વારકા. આટલા શહેરો એલર્ટની અંદર રખાયેલા હતા. આ સિવાય ભારતના ઓડિશા રાજ્યની અંદર પણ ફેની અથવા તો ફાની, તમે જે નામ આપતા હોય, ફેની નામનું વાવાઝોડું આવેલું હતું. તો એ પણ યાદ રાખજો, કયા રાજ્યમાં? ઓડિશા રાજ્યમાં. હવે વાત કરીએ આજના પ્રશ્નની, તો સૌથી પહેલો ક્વેશ્ચન, આદિપેરેકુ તહેવાર કયા રાજ્યમાં ઉજવાયેલો હતો? તમિલનાડુ. તાજેતરમાં વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા ધરાવતા દેશોમાં ભારત કેટલામા ક્રમ ઉપર છે? 7મા ક્રમ ઉપર. અર્થ સાયન્સ અને કૃષિ મંત્રાલય દ્વારા તાજેતરમાં ખેડૂતોની સહાય માટે એક એપ લોન્ચ કરવામાં આવેલી હતી, તેનું નામ શું હતું? મેઘદૂત. એના પછીની વાત કરું તો ગાંધીનગર રાજ્યનો કેટલામો સ્થાપના દિવસ ઉજવાયેલો હતો તાજેતરમાં? 55મો. સુષ્મા સ્વરાજનું તાજેતરમાં નિધન થયું. તેઓ 16મી લોકસભામાં કયું ખાતું સંભાળતા હતા? તો 16મી લોકસભામાં વિદેશ મંત્રાલય ખાતું સંભાળતા હતા. ઓકે ફ્રેન્ડ્સ, તો આ તો આજનો વિડીયો સારો લાગેલો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે, અને જો બાકી હોય સબસ્ક્રાઈબ કરો તો બાકી સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનાર વિડીયો નોટિફિકેશન મળતી રહે. મળશું નેક્સ્ટ વિડીયો ચેનલ અંદર નવા કરંટ અફેર્સ સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી.